નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થતું હોય છે એમાં હોમ લર્નિંગ અંતર્ગત જે પ્રસારણ છે એમાં ધોરણ 3, 4, 5નો જે પ્રસારણનો સમય છે એમની વાત કરીએ તો જાન્યુઆરી માસ 2021 પ્રમાણે ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે। અને એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 4 જાન્યુઆરી 2021ને સોમવારના રોજ, બરાબર, 4/1/2021ને સોમવારના રોજ ધોરણ 3ની અંદર ગુજરાતીમાં 8મું આવશે કીડી હતી કે હાથી હશે, બરાબર, એનો ભાગ બીજો। ધોરણ 4ની અંદર ગુજરાતીમાં 11મું આવશે ઊંટ અને ફકીર, એનો ભાગ પહેલો। ધોરણ 5ની અંદર ગુજરાતીમાં આવશે 9મું કદર, એનો ભાગ ત્રીજો। તો આ રીતે ધોરણ 3, 4, 5ની અંદર ગુજરાતી વિષય છે એનો અલગ અલગ પ્રસારણ છે એ સોમવારના રોજ થવાનું છે। ત્યાર પછી ધોરણ 6, 7, 8ની આપણે વાત કરીએ તો ધોરણ 6નો પ્રસારણનો સમય છે 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય છે 11:30 થી 12નો છે, અને ધોરણ 8નો પ્રસારણનો સમય છે 2:30 થી 3 વાગ્યાનો છે। તો આ રીતે ધોરણ 6, 7, 8નું અલગ અલગ પ્રસારણ છે જાન્યુઆરી માસ 2021ના રોજ, બરાબર, અલગ અલગ પ્રસારણ થતું હોય છે। એમાં તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 4 જાન્યુઆરી 2021 એટલે કે 4/1/2021ને સોમવારના રોજ ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાનમાં 11મું પાઠ છે ભૂમિ સ્વરૂપો। ત્યાર પછી ધોરણ 7ની અંદર સામાજિક વિજ્ઞાનમાં 5મો છે આદિવાસી વિચરતી જાતિ અને સ્થાનિક, અને ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનમાં પહેલું છે ધાર્મિક સામાજિક જાગૃતિ। આ રીતે 6, 7, 8ની અંદર ધોરણમાં અલગ અલગ સામાજિક વિજ્ઞાનના પ્રસારણ છે થવાના છે, બરાબર છે। ત્યાર પછી ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે। અને દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે 12 થી 1નો છે, બરાબર। જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે 3 થી 4નો છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 4/1/2021ના રોજ, બરાબર, 4 જાન્યુઆરી 2021ના રોજ સોમવારના ધોરણ 9ની અંદર વિજ્ઞાનમાં પરમાણુ અને અણુઓ પ્રકરણ 3 છે, એનો ભાગ 3 છે પ્રસારિત થશે। અને ધોરણ 12ની અંદર અંગ્રેજીમાં સેકન્ડ લેંગ્વેજ તરીકે યુનિટ 2 એમનો પાઠ 3 છે એ પ્રસારિત થશે। વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કે અલગ અલગ ધોરણની અંદર સોમવારના રોજ કઈ રીતના પ્રસારણ થવાનું છે। વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, સાથે તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો। સાથે ચેનલ પર બીજા પણ તમારા ઉપયોગી થઈ શકે એવા ઘણા બધા વિડીયોઝ છે, બરાબર, એ ન જોયેલા હોય તો તમે ઉપર ચેનલમાં વિડીયો સેક્શનમાં જોઈ શકશો, અને પ્લેલિસ્ટમાં જશો ને ત્યાં પ્લેલિસ્ટની અંદર પણ નીચે તમારા ધોરણ પ્રમાણેના અલગ અલગ પ્લેલિસ્ટ જોવા મળશે, એમની અંદર પણ બીજા ઘણા બધા વિડીયોઝ છે, તો એ ન જોયેલા હોય તો એ પણ તમે જોઈ લેજો। વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અલગ અલગ વિડીયો, બરાબર છે। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।